દીકરી, આજના દિવસે મારા જીવનમાં બની ગયેલો એક ગોઝારો અકસ્માત હજી મારી આંખ સામે તરવરે છે. આજથી 15 વર્ષ પહેલા હું ને તારા બાપુ તને ને તારી જોડકી બહેન ચંદ્રાવતીને લઈને બગીમાં બેસી કુળદેવીના દર્શને જઈ રહ્યા હતા. તું મારા ખોળામાં હતી અને ચંદ્રાવતી તારા બાપુના ખોળામાં. પણ કોને ખબર હતી કે મુસાફરીની મોજ થોડી જ ઘડીઓ માટે હતી. અચાનક બગીને અકસ્માત થયો. તારા બાપુ અને ચંદ્રાવતી બોરિયા ઘાટની ઊંડી ખીણમાં ફેંકાઈ ગયા અને હું અકસ્માતમાં પાંગળી બની ગઈ. માં, આ વાત હું જાણું છું, પણ એ વાતને વારંવાર યાદ કરીને તું આંસુડા પાડે છે એ હું નથી જોઈ શકતી. માં, કહેવાય છે કે જેના શરીરે લાખો હોય એ ઘણું નસીબદાર હોય છે. મારી બહેનને ડાબે ખભે લાખો હતું ને, તોય એ સ્વર્ગની વાટે ચાલી ગઈ ને હું એકલી અટુલી થઈ ગઈ. હા બેટા, આજે જો એ જીવતી હોત તો સરખી ઉંમરની સૈયર બની તારી સાથે કિલ્લોલ કરતી હોત. પદ્માવતી, બેટા પદ્માવતી, તું ઝટ આ ઘર છોડીને ચાલી જા બેટા, ઝટ. પણ આમ અચાનક તને શું થઈ ગયું માં? હવે વધુ વાતો કરવાની વેળા નથી. દીકરી, તું અત્યારે અહીંયાથી ચાલી જા. પણ એવું તે શું છે માં કે તું મને? દીકરી, અંતે તારી પ્રીત અને વિશ્વાસ સાચા ઠર્યા અને હું ખોટી ઠરી. પારસ નિર્દોષ છે દીકરા. આ આખું કાવતરું અજબસિંહનું છે. એ તારી સાથે લગ્ન કરી આ મિલકત અને હવેલી કબજે કરવા માંગે છે. તને કોણે કહ્યું માં? ભીખા પકીએ એણે મારી આંધળી આંખો ખોલી નાખી. અજબસિંહ જેવા શૈતાનને પનારે પડી તારું જીવન વેડફાય એ પહેલા અહીંયાથી ભાગી જા બેટા, ભાગી જા દીકરા, ભાગી જા. પછી તારું શું થશે માં? એ કસાઈ તારા ઉપર જુલમની જડીઓ વરસાવશે. ના માં ના, હું તને એકલી છોડીને નહીં જાઉં. તને દુઃખના દવમાં ધકેલીને હું મારી જિંદગીની દિવાળી નહીં ઉજવી શકું માં. દીકરી, ડાળ પરથી પીળું પાન ખરે એની સાથે લીલું પાન ખરી જતું નથી. ઝટ જતી રહ્યાથી ઝટ નીકળી જા બેટા. માં, હું તને છોડીને નહીં જઈ શકું, નહીં જઈ શકું. તોય કાળજુ કટણ કરી નહીં ચાલી જા બેટા, ચાલી જા. તને મારા સોગન છે દીકરા, મારા સોગન છે. અહીંથી ચાલી જા, ચાલી જા બેટા. ભગવાન તારી રક્ષા કરે બેટા, ભગવાન તારી રક્ષા કરે. જા જા બેટા, જા જલ્દી જા. રૂપ કર્યું છે ભગવાને. એક ઘડીમાં કપડા બદલીને સામે થઈ ગઈ. હા, હમણાં તો ઊભી પૂછડીએ ભાગતી હતી. ભાગે તારી બા, હું નહીં હરામખોર. એમ? હા, જલ્દી રસ્તો માપ રસ્તો. હું બગડીને તો આ ને આ બંને સાથે થઈ જશે.
હોને. રામાપી, મુઈ તો આદલો આદલ મારા જેવી જ દેખાય છે. તું કોણ છે? કોણ છે તું? હું ઝોલણ વંઠારી છું, રૂપા વંઠારાની દીકરી. ના ના, તું મારી બહેન ચંદ્રાવતી જ હોવી જોઈએ. ચંદ્રાવતી? હા. કોણ ચંદ્રાવતી? અરે મેં કીધું નહીં કે હું ઝોલણ છું. તું ઝોલણ નથી, તું મારી બહેન છો, જે વર્ષો પહેલા મારાથી વિખૂટી પડી ગઈ હતી. એ બાય, તું ગાંડી થઈ ગઈ લાગે છે. ના ના, તારા ખભે લાખું છે ને? હા, પણ તને કેમ ખબર પડી? માં કહેતી હતી મારી જોડકી બહેન ચંદ્રાવતીને ખભે લાખું હતું. ના, હું ઝૂલણ છું, રૂપા વંઠારાની દીકરી છું. તો તારા પાલક પિતાએ જરૂર આ વાત તારાથી છુપાવી હશે. તું મારી જ બેન છો. વિશ્વાસ ના આવતો હોય તો જઈને પૂછી જો તારા બાપુને. બાપુ, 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 મને એક વાત કે, શું હું તારી સગી દીકરી છું? હા હા બેટા, તું મારી જ દીકરી છે. પણ આજે ઓચિંતી આમ કેમ પૂછે છે? બાપુ, એક અદલો અદલ મારા જેવી છોરી આવી છે મારા પડાવમાં. જો જો બાપુ, આ છોરી છે, આ જ. બાપુ, આ છોરી કે છે હું એને જોડકી બેન થાઉં. ના ના બેટા, એની કઈ ભૂલ થતી હશે, જરૂર ભૂલ થતી હશે. તું મારી જ દીકરી છે બેટા, તું મારી જ દીકરી છે. બાપુ, મને ખોવી પડે એ માટે તું છૂટતું તો નથી બોલતો ને? મને લાચાર ન કર, લાચાર ન કર, લાચાર ન કર દીકરી. બાપુ, આ રામાપીરની સાક્ષી મારા માથા પર હાથ મૂકીને કે હું તારી સગી દીકરી છું. નહીં, એ છોરી સાચું કહે છે ઝૂલણ, સાચું કહે છે. તું મારી સગી દીકરી નથી. બોરિયા ઘાટની ખીણમાં તું અનાથ હાલતમાં મને મળી આવી હતી, પણ મેં તને સગા બાપની જેમ ઉછેરી છે બેટા. બેટા, હા બાપુ. મારી બેન ચંદ્રાવતી, મારી બહેનો ચંદ્રાવતી બેન, મારી બેન. જાઉં છું હા બેન, આવજે. ભગવાન તારી રક્ષા કરે. આજથી હું પદ્માવતી બનીને હવેલીમાં જઈશ ને તને હેરાન કરનારા એ હલકીનાઓના ગાભા કાઢી નાખીશ. તું મારી જરાય ચિંતા ન કરતી હો બેન, જરાય નહીં. જાઉં છું બાપુ, તારી છાયા હેઠે રહી. બાપનું હેત તો મેં પેટ ભરીને માણ્યું, પણ માના ખોળે માથું મૂકી મીઠી નીંદર માણવા હું દિવસોથી તડપી રહી છું. બાપુ, મારા ગયા પછી તું રોતો નહીં હો, જરાય રોતો નહીં. આ મારી બહેન પદ્માવતી છે ને, એ તને તારી ઝૂલણની જેમ જ સાચવશે. જાઉં છું. આવજે મારા કાળજાના કટકા. રામા પીર તારા રખોપા કરે.
અરે ગાંડી થામા, ગાંડી થામા. ચૂપ. હે? મને જવા દો. છોડી દો. દેજો. છોડી દો. જવા દો મને. મને જવા દો. મને જવા દો. અરે નખોતિયાના હાથમાંથી છટકીને ક્યાં જઈશ? હા. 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 અરે દાદા, જય શંકર સાજી લે. મેળામાં જવાનું મોડું થાય છે. ભલે આવી. ફરિયાદ ફરિયાદ લઈને આવ્યો છું રાજા. રાવતણસિંહ સાંભળે છે? ફરિયાદ લઈને આવ્યો છું રાજા. રાવતણસિંહ. આ રાજગઢ આટલો બધો સુનકાર કાં લાગે છે કે નહીં કોઈ રૈયતની ફરિયાદ સાંભળનાર? અરે હું મારી બહેનની લૂંટાયેલી આબરૂની ફરિયાદ લઈને આવ્યો છું. છે કોઈ? રાવતણસિંહ. હાંજી, ઘણી ખમાનદાતા. આ રંગમાં ભંગ પડાવવા કોણ આવ્યું? આ તે મારી હારી પ્રજા છે, તાણે કટાણે ફરિયાદ લઈને હાલી આવે છે. જા જા જોજો. હા, જોઉં છું બાપુ. હવે અત્યારે બાપુને મેળે જવાનું મુહૂર્ત છે, તો મળદું લઈને અપસુકન ક્યાં કરાવો? જાણે બાપનો રાજગઢ એમ હાઈલાવો. પ્રજાના પાલક બહાર આવીને જુઓ તો ખરા. પ્રજાની દીકરીનો આ લોહી ભીનો પાલવ. મહારાજ, જેને માયરે બેહાડવાના કોણ હતા એનું મળદું લઈને આવ્યો છે. જાઓ, લઈ જાઓ શબને, સગાવી દો. જેને પોતાને ઇજ્જત સજાવતા ન આવડે એને જીવવાનો કોઈ અધિકાર નથી. કોઈ અધિકાર નથી. કોઈ અધિકાર નથી. અરે કહો મારા કેફ અરે દારૂની પ્યાલીના નશામાંથી જરા જાગીને જો રાજન. રૈયતની દીકરીનો લોહી ભીનો આ પાલવ. આ લોહી તમારી પાસે ન્યાય માગે છે રાજન. એટલે જેને તારી બેનની આબરૂ લીધી એને બાપુ ગોતવા નીકળે એમ? હું તને નથી પૂછતો રાજની એઠ ખાનારા. હું તો પૂછું છું રૈયતના રખેવાળને. મારા હૈયા માથે મારી બેનની ચિતાની આગ સળગી રહી છે રાજન. મને ન્યાય જોઈએ. ન્યાય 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 એ સિવાય બીજી વાત નહીં. અરે હું રાજા છું, રૈયતનો ગુલામ નથી. મારે પણ મારી મસ્તી હોય, મોજ હોય. હવે બાપુને મેળે જવાનું મુહૂર્ત વીતી જાય. હાલો હાલો બાપુ, ઈ તો નવરો. પ્રજાના આસુરામાંથી પગ મૂકીને રાજાને મેળો માલવા જવું છે. કારણ હા બાપ, એના વિના રાજા અને રજપૂતને કડવા વેણ કોણ કે? તો ઘણા રાજા અને રજપૂત છે, એમને કડવા વેણ કેજો. કડવા વેણ સાંભળવાની મને આદત નથી. જો આશીર્વાદ અને ઓવારણા લેવા હોય તો તમને અહીંયા આવતા કોઈ નહીં રોકે. અને ઉપદેશ આપવો હોય આ રાજગઢના દરવાજા તમારા માટે બંધ છે. તો તું એ સાંભળી લે રાવત રણસિંહ, હું એ ચારણનું છોરું. જેવીશ ત્યાં લગી આ રાજગઢમાં પગ નહીં મૂકું. તો તું એ સાંભળી લે રાજા. હવેથી અમારી ઇજ્જતનું રખવાડું અમે કરી લઈશું. ને એટલું યાદ રાખજે કે રાજાથી રૈયત નથી, પણ રૈયતથી રાજા છે. બળેવને દિવસે વીરા કહી મને રાખડી કોણ બાંધશે? ભાઈ કહીને હેતથી ઓરડા કોણ લેશે? તારા માંડવી જેવું તો લોમવાના મારા વર્તા અધૂરા રહ્યા. બે તારી ચિતા તો કાળ ટાઢી થઈ જશે, પણ મારા અંતરમાં લાગેલી આ વેરની આગ જ્યાં સુધી હું તારા મોતનો બદલો નહીં લઉં
સદાય બળબડતી રહેશે, બળબડતી રહેશે. બેન, રામ ત્રણશી, સોગંદ છે મને મારી બહેનની સળગતી ચિતાના, સોગંદ છે મચ્છુના વહેતા પાણીના. આજથી હું તને નિરાતે છત્તર પલંગ પર પોડવા નહીં દઉં, સુખે રાજ કરવા નહીં દઉં, સુખે રાજ ન્યાય કરવા દઉં. એ ખીમડિયાનો ઘા ગણો તારી ગિસ્તો જાગરાવા. અરે કોઈ છે? કોણ કોણ છે ભાઈ? પૂજારી બાપા, આશરો જોઈએ છે. કોણ છો ભાઈ તમે? મુસાફર, વટે માર્ગો, આશરો જોઈએ છે. અરે આશરો તો ભોળાનાથનો ભાઈ. પણ મારી પાછળ રાજની વાર પડી છે. અરે આ તો રાજાનું આંગણું ભાઈ. તમે અંદર જાઓ, હું ઘોડો બાંધું છું. આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ. પણ હું તો આશરો આપ્યા પછી આશરે કોણ આવ્યું છે એની ઓળખ ના મંગાઈ ભાઈ. આવો ભાઈ, ઓરડામાં છુપાઈ જાઓ. અરે કોણ છે મંદિરમાં? મંદિરમાં બિરાજે છે નાથનો નાથ, ભોળોનાથ. પૂજારી કોણ છે? હું છું. અહીં અમારો ચોર છુપાયો છે. આ તો મહાદેવનું મંદિર. અહીં તો ચોર અને સાહુકાર સૌ કોઈ આવે. આવો, જોઈ લો. આજ તરફ તો આવ્યો હતો. અહીંયા નથી, ચાલો આગળ. બેન, તે આજે મારો જીવ બચાવ્યો છે. તારે જે જોઈએ તે માગી લે. મારા બીરા, બેનને મન ભાઈના પ્રાણ કરતા વાલી કોઈ ચીજ ના હોય. અને છતાંય કંઈ આપવું જ હોય તો એટલું જરૂર કરજે. તારી આ બેનના લગ્નમાં જવતલ હોમમાં જરૂર આવજે. એને ભાઈ નથી. પૂજારી બાપા, એને ભાઈ નથી, મારે બહેન નથી. શંભુની સાખે હું આપને વચન આપું છું કે બેનીના લગ્નના માંડવડે જવતલ હોમવા ભાઈ બનીને હું જરૂર આવીશ અને રંગે ચંગે કરિયાવર કરીશ. શું કહ્યું? ખેમડાએ રાજના ઉભા મોલને આગ લગાડી. બાપુ બાપુ ખીમડિયાએ પરણીને આવતી જાનને લૂંટી મોળ બંધા વરરાજાના બાથા વધેર્યા. ઓ ખેમડો ખેમડો ખેમડો. જોજો હો જીવા, ઘા ખાલી નો જાય. એક વાર ચુંદડી ઓઢાડી દે એટલે નાથ બેડી અને દાળ તારી. જોજો તો ખરો, આંખના પલકારા મને ચુંદડી ઉઠાડી દઈશ. બા, પેલી જાય ઈ દાળલ. દાળલ, આ છે જીવાના સગપણની ચુંદડી. મંદિરે જતી સ્ત્રીની આબરૂ પર હાથ નાખવા આવ્યો, તારીની ઇજ્જત પર હાથ નાખનારને ખીમડિયો ભાલે પરોવે છે. હજી તું મને ઓળખતો નથી. કોણ છો? હથિયાર વડે જગતને જીત્યું. હથિયાર વડે જગતને જીત્યું. શું નામ તમારું? દાડલ દે. તમારી એક બહેનની લૂંટાયેલી લાશનો બદલો વાળવા બારવટીયું આતર્યું. પેટ
ખાતર રાજની ચાકરી કરનાર સૈનિકોનો સંહાર કર્યો. મારી બહેનની સળગતી ચિતા સામે ઉભા રહીને મેં પ્રતિજ્ઞા કરી છે કે આ ઢેરડી નગરના રાજાને હું સુખે સુવા નહીં દઉં. જા કહી દે તારા રાજાને, જા. એથી તમારા વેરની આગ ઓલવાશે એમ માનો છો? અરે ઉલટાની એ આગ તમારા આતમનો અજંપો જગાડશે. વેરને ભૂલી જાઓ ખેમડા. વેરને ભૂલી જાઉં તો સ્વર્ગમાં પણ મારી બહેનના આત્માને શાંતિ ન મળે. નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે કોક દિવસ નજરું માંડીને જોજો. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. દાડલ દે. તલવારના ઘાયે જો આતમનો અજંપો મટતો હોત તો કોઈ ધર્મ મંદિરે માથું ન નમાવત. માથું નમાવવું એ તો કાયરનું કામ છે. એક વાર આંખ મીચી અંતરનું તળિયું તપાસી જુઓ. નેણને નીંદર હરામ થઈ ગઈ છે દાડલ. મેં તો આંખમાં આંજો છે વેરનો લાલ ગુલાલ. એક વાર હથિયાર મૂકી અલખનું નામ લઈ નિરાંતે નિંદર કરી જુઓ. તમને તમારો માયલો જવાબ આપશે. રામભાઈ, આના ગુણની તો પૂજા થાય, પણ મહારાજને કોણ સમજાવે કે આવા રૂપના શિકારી નહીં પૂજારી થવાય. સરદાર ઝટ ઘોડા પલાળો, લગ્નની જાન જઈ રહી છે. જાનડી માથે શેર શેરના ઘરેણા છે. સરદાર નગર શેઠ સંઘ લઈને જઈ રહ્યા છે. સરદાર રાવત રણસિંહની બેન પરણીને સાસરે જઈ રહી છે. રાવત રણસિંહની બેન એ અધર્મી રાજાની બેન, મારા દુશ્મનની બેન પરણીને સાસરે જાય છે. સાથીઓ ઘોડા પલાળો. રાવત રણસિંહના બેન, આજની રાત આ ખીમડાની મહેમાનગતિ માણવા ખંડેરમાં પધારો. ભાઈ, બેન તો તારે રાજા હારે, રાજ હારે, હું તો એની બેન. બેન ખરી, પણ મારા દુશ્મનની, નરાધમ રાજા રાવત રણસિંહની. આજ તારા અંગ પરની ઓઢણી ખેંચી મારી બહેનની લૂંટાયેલી લાજનો બદલો લઈશ. નદી કિનારે પાણી ભરતી પનિહારીઓના મોઢા સામે કોક દિવસ નજરું માંડીને જોજો. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને ભૂલી જાઓ ખેમડા, વેરને વિસરી જાઓ ખેમડા, વેરને વિસરી જાઓ ખેમડા. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. એમાં તમને તમારી બહેનની અણસાર દેખાશે. બેન, બેન, દાડલ દે. આજથી આ તલવાર તમારા શરણે. તલવાર મ્યાન કરે વેરનો વંટોળ ન તમે ખેમડા. ભીતરની ભટ્ટીની આગમાં એને જલાવી એની ભસ્મ કપાળે લગાડ્યા પછી જ અલખને આરા થાય, ભજન ને ભક્તિ થાય. એ મારકથી અજાણી છું, પણ તમે હાથ ઝાલશો તો ડગલા દે તો હાલ્યો આવીશ. બોલવું સહેલું છે. તલવારના ઝાટકા જેનું જીવતર બની ગયું હોય, વેરની હોળીની અગાનને અજવાળે જેણે રાતો વિતાવી હોય, એને આ તુલસી અને જ્યોતના અજવાળે જંપ વળશે ખરો ખેમડા? કસોટી કરી જ. સોનું જાણીને સત્સંગ કર્યા પછી કેટલીક વખત કથીરને કાચના કટકા જ હાથ આવે છે. એવું થાય તેથી આ તરવારથી મારું મસ્તક ઉતારી લેજો. દાડલ દે. તમારી સામે જેને માથું ઉચક્યું છે એ ખેમડાનું માથું ઉતારી લેવાનો આજે મોકો આવ્યો છે બાપુ. તો જાઓ એ ખેમડાને જીવતું કે મરેલો હાજર કરો.
પાટનો ધણી તમને કોટવાડનું બિરુદ આપે છે. આજથી તમે ખેમડિયા કોટવાડ. જય અલખધાણી. દાડલ દે, ખેમડાને હાજર કર, નહીતર તારા ખોડાને આગ લગાડી દઈશું. ખેમડા, ના મર્દની જેમ ઘરમાં શું છુપાઈને બેઠો છે? બહાર આવ, તારી મૂછનું પાણી માપી લઈએ. પાણી ઉતારવા આવ્યા છે અને એ ખેમરાની મૂછનું. અને એવા સમયે જ્યારે મારા કપાળ પર અલખની ભભૂતનું તિલક છે, મારા હાથ તુલસીની માળાના બંધનમાં બંધાયેલા છે, ત્યારે કોટવાડ, ભક્તિને માર્ગે હાલવું હોય તો ક્રોધને મારો. દાડલ દે, આ મગતરાઓ મેણા મારે અને ખેમડીઓ સાંભળી લે. એનું જ નામ શું ભક્તિ? હા કોટવાડ, જેસલ જાડેજા જેવો કાળ મીંડ બારવટીયો જે દિવસે સતી તોરલના લુગડા ધોવા નદીએ હાલ્યો હતો, તે દિવસે એને માથે મેણાનો મેહ વર્ષો હતો. અને આ તો હજી શરૂઆત છે. સિપાહીઓ, ખેમડાને હાથ પગમાં બેડીઓ પહેરાવો. શું બોલ્યો? આમાં કોણ છે ઓ મરદ જેની મૂછે લીંબુ લટકે છે? ઉતરો હેઠા ઘોડા પરથી. આવો ખેમડીઓ. વાલા ધણી, તારી ભક્તિને મારા કસોટી કર્યા પછી જ ભગતને પગલા માંડવા દઈ. અરે માયનાલાલ, જેદી મારા હાથમાં તરવાર હતી, મારા હાથ લોહીથી લાલ બંબોળ હતા, આંખોમાંથી વેરનો અગ્નિ ભભૂકતો હતો, તેદી આવું હતું ને મને બેડીઓ પહેરાવવા માટે. દાડલ દે, એક બે પળ માટે મને રજા આપો તો ખાંડાના ખેલ ખેલી લઉં. મારી મૂછ અને મર્દાનગીનું પાણી બતાડી આપું આ માય કાંગલાઓને. સુહાય છે તમને અલગ ધણીની, જો હથિયાર ઉપાડો તો. ખાંડાના ખેલ ખેલવા હોય તો ભભૂતનું તિલક ભૂસી નાખો, તુલસીની માળા મને સોંપી દો. કથીર અને કાચના કટકા જ મેં ગાંઠે બાંધ્યા. નહીં દાડલ દે, નહીં. તમે કથીર અને કાચના કટકા ગાંઠે નથી બાંધ્યા. લ્યો, પહેરાવી દો બેડીઓ. ફાંસીના માચડે ચડાવો કે શૂળીએ, ખેવડીઓ તૈયાર છે. દાડલ દે, જય અલખધાણી. જય અલખધાણી. કા ભક્તાણી, ખેમડાની પ્રીતના બાણ ક્યાંથી વાગ્યા? ઈ વંઠેલના ઘરમાં ઘાલી ગળે કઈ કંઠી બાંધી? કઈ કંઠે બાંધી એ તો હું, ખેમડો અને અલખધણી જાણીએ છીએ. અરે અલખધણી નહીં, આખો મલક જાણે છે. ઢોળીઓ ઢાળી આ જુવાની અને જોબનની ચોપાટ માંડી દેવને સોગઠે રમવું તું કા? અને ઈ હાટુ નાથમાં મારી સગપણની ચુંદડીનો ઘા કર્યો તો? અરે વીરા ભગત, જવાન દીકરી એટલે સાપનો ભારો, અને એમાંય તમારી દાડલ એટલે શું કહું? કોકદી નાક કપાવશે નાક, એને કોકના નામની ચુંદડી ઓઢાડી દો. ચુંદડી ઓઢાડી દો, ચુંદડી ઓઢાડી દો. સાંભળો ભાઈઓ, આને અલખની માનો તો અલખની, ખેમડાની માનો તો ખેમડાની, ભેખની ભગવી ચાદર ગણો તો ભગવી ચાદર. જગતને જે કહેવું હોય તે કહે. આજથી આ ઓઢણી મેં ઓઢી. બાપુ, દાડલ દે ખીમડિયાની ઓઢણી ઓઢી. દાડલ, તે જેના નામની ઓઢણી ઓઢી એને હું ખતમ કરી નાખીશ, એનું મસ્તક ઉતારી લઈશ. ઉતારી લો આ મસ્તક રાજન, પણ એ પહેલા એક વિનંતી છે. મારું મસ્તક દાડલ દેના ચરણોમાં મૂકીને એને કહેજો કે ખેમડિયા કોટવાળનો આ પૂજાપો. દાડલ સાથે તારે શું સંબંધ? કયું સગપણ? સંબંધ આત્મ અને પરમાત્માનો, અને સગપણ ગુરુ શિષ્યનું. દાડલ અને તારી ગુરુ? એમાં નવાઈ જેવું શું છે? આ જગતમાં નાવ અને નારી સદાય પુરુષને તારતી જ આવી છે.
તોરલે 3 નર તાર્યા, સાસતીયો અને સધીર, જેસલ જગનો ચોરટો, અને પળમાં કીધો પીર. હા બાપુ ખમૈયા કરો. આને કારાવાસની 4 દિવાલોમાં ન મારી નખાય. આને તો જાહેરમાં દાડલની નજર સામે સજા થવી જોઈએ. જાઓ, ઢંઢેરો પીટાવો. કાલે ખીમડા બારવટિયાને જાહેરમાં જીવતો ચડી દેવામાં આવશે. જય લખતણી. સાંભળો સાંભળો ઢેલી નગરના નગરજનો, આજે અને અત્યારે 12 રોટિયા ખેમડાને જીવતો જાહેરમાં ચણી લેવામાં આવશે. એટલે આ કોઈ આના મોઢેથી માગતો ઉડાડો. રાજન, આવો તારો ન્યાય? એક જીવતા માણસને ચણી દેવાથી જોગ માયા રાજી નહીં રહે. મારી પ્રજાના મીઢર બંદા વરરાજાના માથા વધેર્યા છે. આઈ પીઠિયાળી પરણેતરના પાને પે ફગાવ્યા છે. ખેમડિયા પર ખોટું આળ ન ચડાવ રાજન. ઈ તો આવ્યો હતો રાજગઢને આંગણે એની બેનની લૂંટાયેલી લાશ તો ન્યાય માંગવા, પણ તમે જેને અન્યાય કરીને હાથમાં હથિયાર ઉપડાવ્યા. પાણી ભરતી પરિહારીઓના ખેમડાએ ચીર ખેંચ્યા છે. આઈ ખેમડિયો અને દીકરીઓના ચીર ખીચે? રાજન, ખેમડિયાની ખાનદાનીની વાત જાણવી હોય તો પૂછી જોજે તારી બેનને. વગડામાં વેલડું લૂંટવાને બદલે બેન કઈ કાપડામાં સોનાનું કડું આપનારા ખેમડિયો હતો. અત્યારે હું ન્યાય અન્યાય તોલવા નથી ઉભો. આઈ ખેમડાને જીવતો ચણી દેવો એ પ્રજાનો ન્યાય છે. ચણી દો એને. થોભી જાઓ ભાઈ. એ દિવસે ભોળાનાથના મંદિરમાં આપેલો કોલ તો તને યાદ છે ને? જય લખતણી. આથી કેવી આકરી કસમ. તો ભાઈ એ દિવસ આવી ગયો છે. મારી દીકરીના લગ્નમાં જવતલ હોમી કર્યાવર કરી તારો એ કોલ પૂરો કર ભાઈ. લખતણી, આથી કેવી આકરી કસોટી. તમારો કોલ અલગ ધણી પૂરો કરશે. હાલો પૂજારી બાપા, કોટવાડનો કોલ પૂરો કરવા હું તમારી સાથે આવું છું. કેન્દ્રાવતી કર્યાવરને આપી છે. ભોળાનાથ, મારા ભાઈની રક્ષા કરજો. જાણીતો લાગે છે. મને એવું લાગે છે કે આ હું રહેતી હતી. આ મારું ઘર છે સાજણ. હા, આ મારું ઘર છે. અરે સોનલ, ગાંડી થઈ કે શું? આ તો રાજમહેલ છે અને આપણે કરતી વિહારે બાથ ભરીને જીવનારા. ચાલ સોનલ, ચાલ સમાધિની દેરીએ દર્શન કરી ને પછી જઈએ. ચાલ ચાલ ચાલ.
હા? મારો સૂરજ ફૂલકુંવર. સૂરજ? ફૂલકુંવર? હા હા હા. શું મારો દીકરો સૂરજ છે અને તું ફૂલકુંવર? નહીં માડી, મારું નામ તો સાજણ છે અને આ છે સોનલ દે. દેહના નામ બદલાય દીકરા, પણ માની તો આતમ સાથેની ઓળખાણ. આજ વર્ષોથી હું તમારી વાટ જોઉં છું. અરે રે, માની આંધળી મમતા. સોનલ દે, સાચી વાત દીકરા, સાચી વાત. તે તો તારી માને ન ઓળખી, પણ મેં તમને બેયને ઓળખી કાઢ્યા. તે જ કહ્યું હતું કે માં, તમારા અધૂરા ઓરતા પૂરા કરવા આ ધરતી માથે ફરી જન્મ ધરીશ. મેં કહ્યું હતું? માડી, રાતના સપના સવારે યાદ ન રાખીએ. આ રાતના સપનાની વાત નથી સૂરજ. આ જો, આ માદળિયું જોઈ લે, ઓળખી લે, ઓળખી લે, તારી એંધાની ઓળખી લે દીકરા. માની મમતાએ આસમાનને ઝરૂખે યાદનો દીવો સળગાવ્યો. આ વીજળીના અજવાળે તો માને ઓળખી લે જુવાન. વર્ષો પહેલાની આ વાત છે. જોઈ લે આ ઝરૂખો. આજ તો એના કમાળ બંધ છે. એના કમાળને સમયનો કાટ લાગી ગયો છે. એક સમયે એક રાજકુમારી નામ ફૂલકુંવર ત્યાં રહેતી હતી અને આ જોગાનમાં દર વર્ષે વણજારો સૂરજ એનો માલ વેચવા બજાર ભરીને બેસતો. એ સૂરજનું ધ્યાન ધંધામાં નહીં, પણ આ ઝરૂખા સામે હતું. એ જુવાન, આ ચુંદડીનો ભાવ શું છે? થોડી વાર પછી આવજે. એ આનું મૂળ શું છે? એ આના મૂલ તો મૂલવાય નહીં. આ ચુંદડી તો રંગાણી છે મારા રુધિયાના કસુંબલ રંગમાં. આને ઓળનારી તો એક જ. જ્યાં સુધી નહીં આવે માલ નહીં વેચ્યો, બોણી નહીં કરું. ક્યાં બધાયથી ક્યાં? આ માધળીયું આપની પ્રીતની અમર નિશાની એને સાચું છે. મામૂલી વણજારો સાથે મેળાના ચોકમાં નાચવા આવી. જા ફૂલકુંવર, મહેલમાં જા. અરે મહેલમાં જા કહું છું. નરાધમ, એક વણજારો થઈ અને રાજમહેલની રાજકુમારી ઉપર નજર નાખતા તને શરમ નથી આવતી? તારી આ હિંમત! રાજન, રાજન, શું આજ તમારો ન્યાય જેના રાજમહેલમાં ન્યાયના ટંકા વાગે છે એ રાજવી પ્રેમીઓ પર ઘોડા વીંધે છે? પ્રેમ કરવો એ જો અપરાધ હોત તો મારો દીકરો એકલો જ અપરાધી નથી, તમારી રાજકુમારી પણ અર્ધી ભાગીદાર છે. ન્યાયના નામે જ હું આજે આને જવા દઉં છું ડોશે. અરે છોકરા, આજ પછી રાજકુમારીની સામે નજર ન નાખતો, નહીતર જે આંખોમાં રાજકુમારીને જોવાના સ્વપ્ન સમાયા છે એ આંખ હું ફોડી નાખીશ. આજ સુધી મેં સાંભળ્યું હતું, પણ આજે મેં નજરે જોઈ લીધું કે એક રાજકુમારીને રસ્તે રજાતા ભિખારીની લગન લાગી. લગન લાગે છે ત્યારે રાજા અને ભિખારીના ભેદ ભૂસાઈ જાય છે. રાજન રાજન નથી, તારો બાપ છું. બાપ બાપ તો દીકરીની પ્રીતને પીછાણે એના હેતને હળવે હાથે પંપાડે. તમે તો છો રાજા, માત્ર રાજા. સત્તા અને સિંહાસનના અભિમાનમાં દીકરીની પ્રીતને પારધી થઈ વિંધનારા. રાજકુમારીનું સત્પણ તો એક રાજકુમાર સાથે જ શોભે. તો તમે સાંભળી લો રાજવી, સુરજની પ્રીત માટે તો એવા કરોડો રાજકુમાર હું કુરબાન કરી દઉં. ખબરદાર જો તારી જીત પર સૂરજનું નામ આવ્યું છે તો એમનું નામ તો મારા કાળજે કોતરાઈ ગયું છે. ફૂલકુંવર, તમારા ગઢના દરવાજે તાળા દેવડાવશો તો એ મારીને સૂરજની પ્રીતનો રસ્તો તમે રોકી નહીં શકો. ઝરૂખાના દરવાજા બંધ કરો. હાથ છોડી દે દીકરા. હા તો રાજમહેલના ઝરૂખાના કમાડ છે.
એને ઉઘાડવા તારી પ્રીતની કુચીઓ કામ નહીં લાગે દીકરા. જમી લે, થોડું જમી લે મારા દીકરા. અન્ન જળ હરામ છે માં. ત્યાં સુધી ફૂલ કુંવરને નહીં જો, જીવને ચંપ નહીં મળે. એક દિવસ તો આ ઝરૂખાએ ઉગડે છૂટકો છે માં. અને ત્યાં સુધી ફૂલ કુંવરના નામનો અલખ જગાવતો આમ જ ઉભો રહીશ. સાંભળો છો ફૂલ કુંવર? સત્તાની શમશેરથી ડરી ગયા, મોતની બીકે મોં છુપાવી બેઠા. નહીં સુરજ, નહીં. ફૂલ કુંવર સૂરજના જીવનમાં આજ 100 ચાંદ સામટા ઉગ્યા. વિરહના સળગતા રણની આગમાં હેતના વાદળ વરસ્યા. આવો આવો ફૂલ કુંવર, રાજરીત અને લોક મર્યાદાના ખોટા બંધન છોડી મોહબ્બતના મેદાનમાં આવો. હા સુરજ, હું આવું છું. સુરજ! કેદ કરો આને અને કારાવાસમાં નાખો. લઈ જાઓ. રાજગઢ જઈ અને ગુમાન સંઘને જાણ કરો કે ફૂલકુંવરને પરણવા ખાડું મોકલે. સતપણ ને લગ્ન બંને સાથે જ કરી નાખો. જાઓ. મહારાજ, ફૂલકુંવરબા કટોરામાં ઝેર ગોળી રહ્યા છે. મને ખાતરી જ હતી કે ઝેર ઘોળ છે. હવે ઝેરના કટોરાને બદલે એવા જ બીજા કટોરામાં આ ઘેનની પડીકી તું એને ઘોળી અને પાઈ દેજે. આ ઘેનની અસરમાંથી રાજકુમારી ભાનમાં આવે ત્યાં સુધીમાં તો ખાડું પરણીને એના સાસરે રાજગઢમાં પહોંચી ગયું હશે. લે, જા. મારે હૈયે કટાર ફૂલાવે છે. લગ્નનો માંડવો જાણે કે મારી ચિતા સળગતી હોય એવો લાગે છે. સુરત, તારા વિજોગનું ઝેર જીરવા કરતો તો આ ઝેરનો કટોરો નાના સ્વજનની જેમ મને આ જગતમાંથી વિદાય આપશે. રાજન, તમારી રાજકુમારી રાજરાણી થઈને સાસરે સીધાવી. હવે તો મારા દીકરાને તમારા કેદમાંથી છોડો. માની આંખના આંસુ એના દીકરાના જીવતરની તમારી પાસે ભીખ માંગે છે. રાજન, ભીખ માંગે છે. તારા ગળપણની મને દયા આવે છે ડોશી. જા, તારા દીકરાને જીવતો જવા દઉં છું. સાંભળો, આના દીકરાને મુક્ત કરી અને રાજની હદની બહાર મૂકી આવો. હવે જો અમારી રાજની હદમાં પગ મૂક્યો છે તો જીવતો સળગાવી મૂકીશું. ચાલો. ફૂલ કુંવર, ફૂલ. ઘણી ખમ્મા અન્નદાતાને ઘણી ખમ્મા. બાપુ ખાનું પરણીને વાજતે ગાજતે રાજગઢમાં આવી ગયું. હવે આપ લગ્નને માનવે પધારો. એમ? હા, હાલો.
રાણીબા, લગ્નની ચોરીએ ચડવાનું મુહૂર્ત વીતે છે. તમે ચડો લગનની ચોરીએ અને સજો સોળ શણગાર. અમારે એક જ આધાર, હે ભગતને ભગવાન એકનું. કન્યા પધરાવો સાવધાન. ફૂલકુંવર નહીં બોલ્યો. રાજરાણી, મારી ઓળખાણ તો ભૂલી ગયા છો, પણ માદળિયાને તો ઓળખો છો ને? સૂરજ, તમને તમારી આ થાપણ પાછી સોંપવા આવ્યો છું. સુખેથી જેની સાથે લગનની ચોરીએ ચડો, એના ગળામાં પ્રીતેથી આ માદળિયું પહેરાવજો. સૂરજ, ફૂલકુંવર, લગ્નનું શું ચોઘડિયું વીતે છે? મારા તો બધા ચોઘડિયા આ સૂરજની આંખોમાં સમાયા છે. સૂરજ કોણ છે? એની સાથે તારો શું સંબંધ છે? સંબંધ શ્યામ અને રાધાનો. એટલે તારો? મારું સર્વસ્વ, મારો પિયુ, મારો પ્રિયતમ. વાહ પ્રિયતમ, તમે એને ચાહો છો ફૂલકુંવર? હા, સાચે જ? હા રાજન. રાજ રાણીની પદવી કરતા અધિક, રાજ વૈભવ અને રાજ સિંહાસન કરતા વધારે? પ્રીતને તોડવાના ત્રાજવા નથી હોતા રાજન. વાહ, ધન્ય છે તમારી પ્રીતને. જે લગ્નના માંડવે હું ને તમે ચોરીએ ચડવાના હતા, એ જ લગ્નના માંડવે તમને અને તમારા પ્રિયતમને લગ્નની ચોરીએ ચડતા જોવા માંગુ છું. રાજન, હા ફૂલકુંવર, કોઈ પણ રાજમહેલમાં કોઈ પણ રાજાના હાથે ન થયું હોય એવું કાર્ય હું કરવા માંગુ છું. સૈનિકો, જાઓ, જઈને સૂરજને કહી દો કે ફૂલકુંવર સાથેના એના પરણવાના અરમાન આજે ગુમાનસન પૂરા કરશે. શું વાત કરો છો? ફૂલકુંવર સાથે મારા લગ્ન? અરે ઈ આ રાજગઢમાં? આ તો સાંભળ્યું છે કે સાચું? સાંભળ્યું વાહ, સાંભળ્યું? ફૂલકુંવર સાથે મારા લગ્ન? તને ખમ્મા વરરાજા, માંડવો રોપીને તમને પોખવાની વાત જોઈને હું ઊભી જ છું. વાહ, આનું જ નામ પ્રીત, જે પોતાની પ્રીતમાં ખાતર મોતને આંગણે મહેમાન થવા માટે આવે. સૂરજ, ધાર કે હું તને ફૂલકુંવરની પ્રીતના બદલે આ રાજગઢનું સામ્રાજ્ય અને સિંહાસન આપું તો તું ફૂલકુંવરની પ્રીતને ભૂલી જાય ખરો? રાજન, અમે તો આ ધરતીની ધૂળમાં જન્મ ધારણ કર્યો. સિંહાસનના મૂલ અમને ન હોય, પણ હા, પ્રીતની પીછાણ જરૂર છે. કારણ કે પ્રીત પ્રાણ સાથે હોય છે, મોહબ્બત માથા સાથે હોય છે. તમે કોઈની સાથે પ્રીત કરી નથી લાગતી. એટલે તો તમારી પ્રીતને કસોટીની શરણે ચડાવી રહ્યો છું. તો કરી જુઓ કસોટી. સૂરજ, વાહ, જોઈ લે સૂરજ, આમાં ઝેર છે. જગતના માટે ઝેર હશે, પ્રેમીઓ માટે તો અમૃતથી અધિક. તો ઉઠાવ કટોરો, પી જા તમારી એ પ્રીતના નામ પર. ગુમાનસન, પ્રીતની તો એક જ રીત હોય, ઝેરને અમૃત સાથે જ પીવાના. ઝેર તો સૂરજ માટે, ફૂલકુંવર તો ગુમાનસનના હોઠ પરનો છલકતો શરાબનો કટોરો. મહારાજ, વાહ! સૂરજ,
જીવતો પરણી રહ્યો. હવે પરણજે એને આવતા. સૂરજ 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 મારા દીકરા સૂરજ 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 આ શું થઈ ગયું બેટા સૂરજ શું થઈ ગયું રડ નહીં માં. મરજીવાના મોત પર આંસુ ન સરાય માં. હું કહું છું મને છોડી દો. આ ધરતીમાંથી હું ફરી જન્મ ધરીશ માં. અને તેથી આ માનવીઓના મેળામાં ક્યાંક ને ક્યાંક આપણો મા દીકરાનો મેળાપ થઈ રહેશે માં. મારે ને સૂરજને છેટું પડી જશે. સ્વર્ગમાં એમની સાથે લગનની ચોરીએ ચડવાનું મુહૂર્ત વીતી જશે. અરે છોડી દો. અરે ચોરીએ તો તારે ગુમામ સાથે ચડવાનું. તારા સૂરજની તો ચિતા સાક્ષે ચિતા. તારો આ ઈરાદો આ ભોમાં તો શું બનાવતા સાત ભોમાં પૂરો નહીં થાય. અને જેદી ઓળખી કાઢે તેથી ગળામાં આ માદળિયું પહેરાવી મારા મીઠડા લેજે માડી હું તને ઓળખી લઈશ. તું એ માને છે કે સૂરજની ચિતા સહજથી હશે. હું તારી સાથે લગનની ચોરીએ ચડી ક્યાં તું મારે છો? કોઈ કુંવરને તો સૂરજનો સથવારો હોય. ફૂલ અધૂરા અધૂરા હોતા આવતે ભાવ પૂરા કરશું. કોલા સૂરજ કોલા મારો કોલ છે. સૂરજ સૂરજ પડ્યું આપણી અંતર મોઢું પડ્યું આપણે અંતર મોટું તારા વિના આ જીવતર ખોટું નથી મારે જોતું ગોતું તો ક્યાં ગોતું. ફૂલકુંવર સૂરજ માં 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 મારા દીકરા માં માની આશાનો ઉગતા સૂરજ ખમ્મા તને ગવાન સાંજ માં સોગંદ છે મને આ સમાધિના. દુહાઈ છે આ સમાધિની ફરકતી ધજાની. જેણે અમારી ઉજળી પ્રીતના કટોરામાં બીજાનું કાતિલ ઝેર રેડ્યો. એ ગુમાનસિંહના લોહીથી આ સમાધિને હું સિંદૂર ચડાવીશ ત્યારે જ મારા જીવને જપ પડશે. ગુમાનસિંહ ગંગા અરે ઓ ગંગા ગંગા ક્યાં ગયા છે ગંગા ગંગા ક્યાં ગયા છે ગંગા દેખાતી તું આય છે ગંગા એ ગંગા આજે વાયડે કા થઈ આ હર્યો ભર્યો ખેતર મેલીને આઈશીન ને આવી માણસના મેળામાં જાય અને ઢોર ધણમાં ન જાય તો ક્યાં જાય? જાય પણ કહીને જાય. એક સવાલ પૂછું જુવાન? ખુશીથી પૂછો. આખી રાત તમે વાસળી વગાડેલી? નિંદર બગાડી? ઉજાગરો શણગાર્યો, મીઠો લાગ્યો. તમે? હું રામજી
પટેલની દીકરી. મારું નામ લીલી. તમે? હું હું ભમતો ભૂત. નીચે ભોમકા, માથે આબ, રક્ષા કરે ગોરખનાથ. ખાવાને રાબડી, ઓઢવાને કામળી અને ઓઠ પર આ વાહળી. નામ વિરમ. ક્યાં રહેવું? રહેવું તો આજ ગામના ભૂરા ગોવાળના ખોરડે. ભૂરાના ઢોર ચારું છું, ભાભીના હાથના રોટલા ખાઉં છું અને અને વાસણીના સૂર છેડી કોઈના ચિતડા ચોરું છું. તમારું ચિત્રું તો ક્યાંય? મારું ચિતડું તો ઠેકાણે છે. તો કાળજું કોરાણું હશે. એવા કાચા કાળજાની હું નથી. તો દલડું ગાજ્યું હશે. તાજે ખરો. મુરલીના મીઠા વેણ વહેતા મૂકો તો તાજે ખરો. તો એ દાજાની અમે દવા દઈશું. સુરના સથવારે હૈયાના હિંડોળે હિંચકા ખવડાવશું. હિંચકા ખવડાવજો તમારી જે હોય એને. હું તો આ હાલી. સાંભળો, સુરમાં ખોવાઈ હૈયાને બીંધે એવી હજી સુધી કોઈ મળી નથી. ત્યાં ઝાડ હેઠળ ગોવાળ થઈને વાંસળી વગાડીએ તો ના મળે. તો શું કરીએ તો મળે? લો બોલ્યા કે હું કઈ તમારી ભાળ રાખનારી થોડી છું કે કહું કે તમારે શું કરવું જોઈએ? એમ કરો, વાંસળી વગાડતા રહો, કોક મળી જશે. મારે કોઈનું કામ નથી. વાંસળીના સુર સાંભળવા તમે આવશો કે નહીં ઈ કોને? આવે છે મારી ભલા રાત. તમારી તો ભલા રાત આવે તોય ચાલશે. લીલી ઉભી રહે. લીલી ઉભી રહે. શું જુએ છે? તમારા રૂપને. પુરુષ જાતને વળી રૂપ કહેવાય. સાચું કહો, જ્યારે તમારા વાંસળીના સૂરમાં ખોવાઈ જતી હતી ત્યારે થતું હતું કે આવા મીઠા સૂરને વહેતો કરનાર જળ દેખાવે કેવો હશે. કેવો લાગ્યો? મારા અંતરના ઓરડે પૂરી રાખવા જવું ક્યાંક બીજાની નજરમાં લાગી જાય. ખરું કહું લીલી, તારા રૂપનો જગતમાં જોટો નથી. મારો ભાઈબંધ ભૂરો કહેતો હતો કે રામજી પટેલની ગગી એની પાસે તો ઇન્દ્રની અપશાઓએ પાણી ભરે. હવે રહેવા દો ને આમ થવાખણ કરવાના. દેવબંધ તો તમારો ને. ક્યાંક મારો બાપ બીજે પરણાવી દેશે ત્યારે તમે પાણી પીવા ઉભા નહીં રહો. મરદને મેણા મારો છો. જો એવો સમય આવશે ને તો આ વિરમ જીવ દેતા પણ અચકાશે નહીં. વિરમ, મારા માથે માંડેલી નજર પાછી કાં ફેરવી લીધી? નજરને બીજે ક્યાંક માંડવા. કેમ? વાંસળીના સુર જામ્યા નહીં? એવું ના બોલો વાલમ. વાંસળીના સુરે તો હું વિંધાઈ ગઈ છું. મેં એટલે જ વાંસળીના વગાડનાર ઉપર વહાલ વરસાવતા વરસાવતા આખો આખો ઓળઘોળ કરવું છે. લીલી જીવ તો હવે ચાલ્યો રહેતો નથી. થાય છે કે આખું આખું તને સુરના સરોવરમાં જબોળ્યા જ કરું. પણ પછી થાય છે કે માનવીએ ઉભા કરેલા નાત જાતના ભેદ ક્યાંક આપણા ભાવને ભાંગી તો નહીં નાખી દે. વિરામ, અટાણથી જ આવું વિચારીને પાણીમાં બેસો તો આપણે પ્રીત કેમ કરીને પાંગળશે? જાણું છું લીલી, તારા જેવો સંગાત હોય તો જગતને જીતતા વાર કેટલી. વિરામ, બાપુ આમ ઘેર તાંબા જેવા કા હજી ન થવાનું જોયું, ન થવાનું થયું છે. પણ શું વાત છે? કાલથી ઝાડ ઝાડ પણ એવું તે શું થયું? વાત તો કર. ઓલો વિરમ લીલકીને બધું ભરીને બેઠો હતો. નજર જોયું. હવે હું એને ઠામ મારી નાખીશ. અરે બાપુ ટાઢા પડો ઉતાવળા થાવમાં. અરે બળથી નહીં કરથી કામ લ્યો. હવે બળ ને કર. અરે પણ બાપુ તમારે રોટલા હારે કામ કે ટપ ટપ હારે કામ? રામજી પટેલ અને સમૂહમાં માતાજીના દર્શને ગયા છે. લીલી ઘરમાં એકલી છે. પહોંચી જાવ ઘેર એટલે પત્યું. શું વાત કરે છે ઉકા? લીલી ઘરમાં એકલી? આજ તો ભાવની ભૂખ ભાંગી નાખું ઉકા.
સુવાણ થઈ જશે તો શરૂઆતમાં થાય એમ. ધીમા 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 ધીમા. ઉકા ગાય મને ભાંગી નાખ્યો. હોય બાપુ હોય. પારકું ભાણું ખાવા જાય ને તો કોક દાડો ભાઠાવાળી થાય. નાઈજા માથે ડામ ન દે ઉકા. અરે કેવી વાત કરો છો બાપુ, હું તમને ડામ દઉં? આ તો ગાયે તમને સિંગડે સિંગડે સબોડ્યા છે એટલે શેક કરું છું. અરે શેક તો ઓલા વિરમ્યાને કરવો પડે એવો કાક નુસ્ખો અજમાવો. અરે બાપુ બોલે એમાં મીન મેખ નહીં. હુકમ કરો બાપુ, ઘણો લાડવો કરી નાખું. અરે આ તો તું મારો ઘડો લાડવો કરી નાખશે. ઉકા હુકમ દઈ દઈને તો મારી જીભડી દુખી ગઈ. તો બાપુ હવે જાજી વાર નથી. આ દિવાસળી ચાપી નથી અને ભડકો થયો નથી. વિરમને મારો વાલો માન્યો છે, એના મનનામાં મેં મારો માળો બાંધ્યો છે. તો દીકરી તેને મારા ઘરના ગુભેશ નહીં, જાતે જ મારા મોત લગાડી દીકરીમાં. માં, મારા મનને કેમ કરીને બનો, અંતરને ઓરડે આખર આપીને હવે જાખરો દેતા જીવ કેમ કરીને હોય. દીકરી લીલી, તું ઠાલા ઉઘામાં મૂકી દે, દીકરા મૂકી દે. તારા બાપુ તો એકના બે થવાના નથી. માં, બાપુ તો એકના બે થતા નથી, પણ માં તું તો સમજ. હું તો આ ઘરમાં મૂંઝાઉં છું. મારી વેદનાની વાતો સાંભળનાર એક માત્ર ગંગાને બાપુ વાડે લઈ ગયા. હવે હું આ ગંગાને લઈ આવું છું. એને મારી વાત સાંભળો, લઈ તારો બાપ મરી ગયો. ન બોલું તો બીજું શું કરવું? આબરૂના ધજાગરા, દુશ્મનના ડોળા, નાતી રાવની ઠેકડી. અરે આ તારી સગડીને લીધે તો હું ક્યાંય મોં બતાવી શકતો નથી. અરે લીલીની માં, લાખોમાં લેખા થતા હતા, એને મને આજ કોડીની કિંમત તો કરી નાખ્યો. ગંગાને તો લઈ આવો. નહીં, ગંગા નહીં આવે. જ્યાં સુધી વીરમ આ ગામમાં હશે ત્યાં સુધી તારા ડેલીથી બહાર પગડી મૂકવા દો. નહીં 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 બાપુ, હું ગંગાને લઈ આવું છું. ભાંભરડા દેમાં મારી માવડી અને કહે કે દીકરાના લગ્ન તો માવડી જ કરાવી દે કે બીજું કોઈ. તો જો તું અહીં છે ને તો એ તારા ગોતણોની લીલી જરૂર અહીં આવશે. ઈટાણે મારો ને એનો મેળાપ કરાવી દેજે હો માવડી. ગંગા, એ ગંગા, ગંગા. ગંગા, તું અહીં. ગંગા, મારા માંથી ખસી જા ગુંડા. હું કહું છું ખસી જા મારા માંથી. ખસવાનું આવ્યો, ખુશ કરવા અને ખુશ થવા આવ્યો છું. આવ લીલી, આવ. વાંચવાનું બંધ કર ગુંડા. ગાયને લેવા હટો આવી છો ને લઈને જંપે. હું એ મારા ભાવની ભૂખ ભાગી રહી. છોડી દો મને. અરે ક્યાં ભાગે છે? ક્યાં જાઓ છો? નહીં જવા દઉં. મને બચાવો, મને બચાવો કોઈ, મારી ગંગા, મારી ગંગા, ગંગા તો ભાગ. મારી દીકરી બચાવો! મારી જાન અંદર છે! બચાવો! દીકરી! મારી દીકરી! મારી દીકરી બચાવો! મારી દીકરી બચાવો! અરે આગળ આવડો! અરે આગળ આવડો જલ્દી! મારી દીકરી બચાવો! મારી દીકરી બચાવો! લીલી! અરે બોલો! મારી દીકરી બચાવો! લીલી ગભરાઈશ નહીં, હું આવું છું. મને બચાવો. ગંગા તું ભાગ, તું મારી ચિંતા ન કર. તું તો ભાગ. હે ભગવાન. લીલી! વીરા,
આવી જાઉં.